જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ રિયા કિચન નડિયાદમાં. તો તમે પકોડા, બ્રેડ પકોડા તો બહુ જ ખાધા હશે. તો તેવી જ એક નવી રેસિપી દહેગામના પ્રખ્યાત મિની પાઉં પકોડા બનાવવાની રેસિપી તમારી સાથે શેર કરીશ. તો આ મિની પાઉં પકોડા ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે, પણ એમાં જે મસાલો બનાવવામાં આવે છે તે મસાલો બનાવવાની અને મસાલાને બેલેન્સ કરવાની જ ખૂબી છે. તો આજનો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, સાથે જ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન બટનને ડબલ ક્લિક કરજો, જેથી તમને મારા આવા જ અવનવા રેસિપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો આજની આ નવી રેસિપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે તેના માટે 2 નંગ બાફેલા બટાકા લઈશું. તો અહીંયા એક બાઉલમાં આપણે બટાકાને મેશરની મદદથી મેશ કરી લઈશું. તો અહીંયા આપણા બટાકા મેશ થઈ ગયા છે. તો તેમાં આપણે 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. અહીંયા તીખાસની પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ કે ઓછી લઈ શકો છો. 1 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું. લસણ ન ખાતા હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. 1/4 કપ જેટલા ફ્રેશ લીલા ધાણા ઉમેરીશું. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી સૂકા અધકચરા ધાણાનો પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી લાલ મરચું પાવડર. તો અહીંયા કીધું એ પ્રમાણે તમે તીખાસની પ્રમાણને તમારા સ્વાદ પ્રમાણે ઓછી કે વધુ રાખી શકો છો. તો હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી સૂકી વરિયાળી ઉમેરીશું, જેનાથી આ મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો હવે આપણે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લીધા છે અને આપણો મસાલો એકદમ સરસ તૈયાર છે. બેટર બનાવવા માટે એક બાઉલમાં 1 કપ બેસન ઉમેરીશું. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈશું અને તેમાં થોડું પાણી એડ કરીશું, જેથી બેટરની થિકનેસ વધારે પડતી પતલી ન થઈ જાય અને તેમાં કોઈ લમ્સ ન રહે. તો તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પહેલાંથી પાણી વધારે ન પડે. તો અહીંયા તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે ના તો વધારે પતલી છે કે. તો આ રીતે આપણે બેટરને એક સ્મૂથ કન્સિસ્ટન્સીમાં બનાવી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણું બેટર બનીને તૈયાર છે. તો આપણે આ બેટરને પણ સાઈડમાં રાખીશું. તો અહીંયા મેં 8 નંગ સેવસળના જે પાઉં આવે છે તે મિની પાઉંનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે મિની પાઉં આવે છે તેનો જ ઉપયોગ કરવાનો અને ખરેખર આ રીતે બનાવેલ મિની પાઉં પકોડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો આ વિડીયોને પૂરો જોજો. તો હવે આપણે તેને એક ચપ્પાની મદદથી પાઉંને થોડી કટ લગાવી લઈશું અને ત્યારબાદ બનાવેલ મસાલા ચમચી મૂકી દઈશું. તો પાઉંની અંદરના મસાલાને થોડોક સ્પાઇસી રાખવાનો, જેથી બહારનું જે લેયર છે તે તીખાસમાં એક સરખું બેલેન્સ રહે. તો અહીંયા આપણે બધા જ પાઉં તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા પાઉં પણ તૈયાર છે અને હવે આપણે બેસનના બેટરમાં અડધી ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરીને મૂકીને રાખ્યું હતું. તો તેલ સારું એવું ગરમ થાય એટલે આપણે બેટરમાં જેમ બટેકા વડા ડીપ કરતા હોઈએ છીએ તે જ રીતે આપણે તેને બેટરમાં ડીપ કરીને આ રીતે એક એક મૂકતા જઈશું. તો 2 મિનિટ પછી આપણે પાઉંની સાઈડને ચેન્જ કરીશું અને તેને આ રીતે લાઇટ રંગના થાય ત્યારે ઝારાની મદદથી તેને કાઢી લઈશું. તો અહીંયા આપણે બધા જ પાઉં વડાને આ રીતે બનાવી લઈશું. તો અહીંયા આપણા બધા જ પાઉં વડા બનીને તૈયાર છે. તો તેને એક સર્વિંગ પ્લેટમાં ગરમા ગરમ પાઉં વડાને લીલા મરચાં, બેસનની ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. તો આ રેસિપી તમે એકવાર બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગે છે. ઘરમાં બધાને ચોક્કસથી આ રેસિપી પસંદ આવશે. આઈ હોપ કે તમને મારી આજની આ રેસિપી પસંદ આવી હશે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરીને આ નવી રીત સાથેની રેસિપી તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે ચોક્કસથી શેર કરજો અને કમેન્ટ બોક્સમાં તમને મારી આજની આ રેસિપી કેવી લાગી તે ચોક્કસથી જણાવજો અને સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલશો. તો ફરી મળીએ એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી સૌને મારા જય મહારાજ, જય શ્રી કૃષ્ણ. થેન્ક્સ ફોર વોચિંગ.